કેમ છો બાળ મિત્રો, મજામાં ને? આજે આપણે ધોરણ એક ના ઘરે શીખીએ ના અંક 4 નો દરેક પ્રવૃત્તિઓનો સંપૂર્ણ સોલ્યુશન સાથે અભ્યાસ કરીશું. જોઈએ આપણે પ્રવૃત્તિ નંબર 1, ચૂંચૂની શરબત પાર્ટી. તો બાળ મિત્રો, અહીં આપણને એક વાર્તા આપવામાં આવેલી છે, તો ચાલો આપણે આ વાર્તાને જોઈએ. ચૂંચૂનો જન્મદિવસ હતો. ચૂંચું, તેની ફ્રેન્ડ ઊ ટું અને બાકીની ઉંદરડીઓએ શરબત પાર્ટી કરવાનું નક્કી કર્યું. હવે ચૂંચું ગઈ મમ્મી પાસે અને કહ્યું, મમ્મી મને ખાંડ આપો ને. તો મમ્મીએ તેને એક મોટો વાટકો ભરીને ખાંડ આપી. હું તેના કાકાના ઘરેથી મોટું તપેલું લઈ આવી. તું તેના ફઈ પાસેથી મીઠું લઈ આવી. હવે ચમચો જોઈતો હતો તો મનુ મામાને ત્યાંથી ચમચો લઈ આવ્યો. બધા બગીચામાં ગયા, તપેલીમાં પાણી ભર્યું, તેમાં ખાંડ અને મીઠું નાખ્યા, બરાબર હલાવ્યું. હું અને ટુએ લીંબુનો રસ કાઢ્યો, ત્યાર પછી તેમાં રસ ઉમેર્યો અને ચૂંચુએ શરબત ચાખ્યું. હવે શરબત સરસ મજાનું બન્યું હતું. હું કહે, જો બરફ મળી જાય તો મજા પડી જાય. તો બાળમિત્રો વિચારો જોઈએ કે હવે તેઓ બરફ ક્યાંથી લાવશે? તો તેઓ હવે કોઈકના ઘરેથી જશે અને ફ્રીજમાંથી બરફ લાવશે. તમારા ઘરે પણ જ્યારે શરબત બનાવવાનું હોય અને તમારે બરફની જરૂર હોય તો તમે ફ્રીજ ખોલતા હશો અને ફ્રીજમાંથી બરફ લેતા હશો, બરાબર ને? તો જુઓ, અહીં જે ઉંદરો છે તે શરબત પાર્ટી કરી રહ્યા છે અને કેટલી મજાથી શરબતનો આનંદ લઈ રહ્યા છે. ત્યાર પછી પ્રવૃત્તિ 2, ગીત 1, ચકલી ચણતી હતી. તો અહીં આપણને એક ચકલી ચણતી હોય અને ત્યાર પછી બીજી ચકલી આવે તો કેટલી ચકલી થાય? 2. હવે 2 ચકલીઓ ચણતી હોય અને એમાં 1 ચકલી આવે તો કુલ 3 ચકલી થાય. તો એક એક ચકલી આવતી જાય અને ચકલીઓની સંખ્યા વધતી જાય, એવું અહીં આપણને એક સરસ મજાનું ગીત આપેલું છે. તો આ ગીત તમારે વાંચવાનું છે અને તેનો આનંદ માણવાનો છે. ત્યાર પછી હવે આપણે જોઈએ પ્રવૃત્તિ નંબર 3. અહીં આપણને સરવાળા કરવાનું કહ્યું છે. તો જુઓ બાળમિત્રો, એક મગ હોય અથવા તો આપણી પાસે એક ચણો હોય અથવા તો એક કાંકરો હોય, તેમાં આપણે એક કાંકરો નાખીએ તો 2 થાય. ત્યાર પછી એક કાંકરામાં 2 કાંકરા ઉમેરીએ તો 3 થશે. એકમાં 3 ઉમેરીએ તો 4 થાય અને એકમાં 4 ઉમેરીએ તો 5 થશે. તેવી જ રીતે જો 2 વત્તા 1 આપેલું છે, અહીં જે છે તે સરવાળાની નિશાની તમને આપેલી છે. તો 2 વત્તા 1 એટલે 3, 3 વત્તા 1 એટલે 4, 4 વત્તા 1 એટલે 5 અને 3 વત્તા 2 એટલે 5. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો 5 વત્તા 1 એટલે 6, 6 વત્તા 1 એટલે 7, 7 વત્તા 1 એટલે 8 અને 8 વત્તા 1 એટલે 9 થઈ જશે. ત્યાર પછી જોઈએ 5 વત્તા 2, તો 5 વત્તા 2 થશે 7, 6 વત્તા 2 થશે 8, 7 વત્તા 2 થશે 9 અને 5 વત્તા 3 થઈ જાય 8. ત્યાર પછી જોઈએ 5 વત્તા 4 એટલે કે 9, 6 વત્તા 2 એટલે 8, 6 વત્તા 3 એટલે 9 અને 7 વત્તા 2 થઈ જશે 9. હવે પ્રવૃત્તિ 4માં આપણને કહ્યું છે કે અક્ષર સાથે ઓળખ. તો બાળમિત્રો, અહીં જે પ્રથમ બોક્સ આપવામાં આવેલું છે એમાં આપણે બ શબ્દને ઓળખતા શીખવાનું છે. તો જ્યાં પણ બ શબ્દ છે તે બધા જ બ શબ્દને આપણે લીટી દ્વારા લાઇન કરીને જોડેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી જે બીજું બોક્સ છે તેમાં ક શબ્દને ઓળખતા શીખવાનું છે. તમે જેટલા પણ ક મૂળાક્ષરો છે તેને આપણે લાઇન દ્વારા જોઈન્ટ કરેલા છે, જોડેલા છે. ત્યાર પછી અહીં જે ત્રીજું બોક્સ છે તેમાં અ મૂળાક્ષરને અને ચોથા બોક્સમાં આપણે 6 મૂળાક્ષરને જોડેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી હવે આપણે જોઈએ પ્રવૃત્તિ નંબર 5, માટીના અક્ષર. તો બાળમિત્રો, અહીં આપણને જે અક્ષરો આપવામાં આવેલા છે તે અક્ષર ઉપર સર્વપ્રથમ તો ગુંદર ચોપડવાનું છે અને ત્યાર પછી તેના ઉપર માટી અથવા તો છોલ નાખવાનો છે અને એ એના ઉપર ચોંટી જશે અને ચોંટી જાય ત્યાર પછી તમે એને આ રીતે છાપશો કોઈ કાગળ ઉપર તો સરસ મજાના તમને આ અક્ષરો જે છે તે ઉપસેલા જોવા મળશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રવૃત્તિ નંબર 6. અહીં આપણને કહ્યું છે કે ટપકા જોડી અને રંગ પૂરો. તો જો અહીં 1, 2, 3, 4, 5 એમ અલગ અલગ અંક લખેલા ટપકાઓ છે. તો અહીં જે પ્રથમ ચિત્ર છે એને આપણે જોડીશું તો કંઈક બતક જેવું ચિત્ર આપણને દેખાશે. ત્યાર પછી બીજા નંબરમાં તમે જોઈ શકો કે બધા ટપકાઓને જોડશો તો એક વૃક્ષનું ચિત્ર બનશે. ત્યાર પછી અહીં એક ટેડી બિયર છે, એક પતંગિયાનું ચિત્ર બને છે અને એક માછલીનું ચિત્ર પણ આપવામાં આવેલું છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7, ચિત્ર શબ્દની જોડ. તો બાળમિત્રો, અહીં આપણને ચિત્ર આપેલું છે બસનું, તો તેને આપણે બસ સાથે જોડીએ. ત્યાર પછી એક અંક લખેલો છે તેને આપણે 1 સાથે જોડીએ. ત્યાર પછી કાનનું ચિત્ર છે તો તેને કાન સાથે જોડેલું છે. ત્યાર પછી અહીં તમે જોઈ શકો છો 2 અંક લખેલા છે તો તેને 2 સાથે જોડેલા છે
અહીં એક નાકનું ચિત્ર છે તો તમે જોઈ શકો તેને આપણે નાક સાથે જોડ્યું છે। ત્યાર પછી બાજનું ચિત્ર છે, ત્યાર પછી અહીં તમે જુઓ કેકનું ચિત્ર છે, એક આગનું ચિત્ર છે અને સેવનું ચિત્ર પણ દર્શાવવામાં આવેલું છે। તો આવી રીતે તમારે જોડકા જોડવાના છે। હવે આપણે જોઈએ પ્રવૃત્તિ નંબર 8 જેમાં આપણને ગીત આપેલું છે, પાંચ પાંચ ચકલી ચણતી હતી। તો બાળમિત્રો આપણે સરવાળાનું ગીત જોયું કે એક ચકલી ચણતી હોય અને એક ચકલી આવે તો બે ચકલી થઈ જાય, પરંતુ અહીં આપણે બાદબાકીનું ગીત જોવાનું છે। એટલે કે પાંચ ચકલીઓ ચણતી હોય અને એમાંથી એક ચકલી ચણી લે એટલે કે ઉડી જાય ચણીને તો કેટલી વધે? ચાર। એવી રીતે ચાર ચણતી હોય અને એમાંથી એક ઉડી જાય તો ત્રણ વધે। તો એવી રીતે બાદબાકીનું ગીત આપણે અહીં શીખવાનું છે। જોઈએ હવે આપણે લેખન। તો જુઓ અહીં તમને કલમનો ક આપેલો છે, અહીં જે ટપકા ટપકા આપેલા છે અને તમે જોડશો તો તમારી પાસે કંઈક આ પ્રકારનો કલમનો ક મળશે। ત્યાર પછી બકરીનો બ, અજગરનો અ, છત્રીનો છ વગેરે જેવા શબ્દો અહીં તમને આપવામાં આવેલા છે। હવે પ્રવૃત્તિ 10 તરફ આપણે આગળ વધીએ તો જુઓ અહીં કહ્યું છે કે વાંચો અને લખો। તો અહીં આપણને જે સરસ અક્ષરોમાં લખાણ આપેલું છે તેવા જ સરસ અક્ષરે આપણે લખવાનું છે। જેમ કે નમન કર તો નમન કર, કાબર રમે, ત્રીજું બહેન જમે, ચોથું કામ કર, પાંચમું દેવ નમે, છઠ્ઠું આ કાકા છે, સાતમું આ મામા છે, આઠમું આ દાદા છે, નવમું આ માસા છે, દસમું આ બાજ છે, અગિયારમું એક નાક છે, બારમું બે નાક છે, તેરમું સેવ સરસ છે, ચૌદમું કાકા જમે છે, પંદરમું મને સેવ આપ, સોળમું કાકા કામ કરે, સત્તર કેક ગરમ છે, અઢારમું આ બેગ છે, ઓગણીસમું છાના માના જાઓ અને વીસમું આપેલું છે બહેન કામ કરે છે। ત્યાર પછી આપણે જોઈએ પ્રવૃત્તિ નંબર 11 શું સંતાડ્યું। તો બાળમિત્રો અહીં તમને એક પ્રવૃત્તિ આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો। શું કહ્યું છે કે શું ઓછું થવું તે આપણે બાળકોને સમજાવવું છે। તો ઓછું થયું તે યાદ પણ રાખવું જરૂરી છે। આ માટે અહીં આપણને જે પણ વસ્તુઓ લખેલી છે તેમાંથી 10 વસ્તુ લો બરાબર, ત્યાર પછી આંખ બંધ કરવાનું કહો અને અવાજ ન થાય એવી રીતે કોઈ પણ વસ્તુ તેમાંથી ઉઠાવી લેવાની છે અને બાળકને આંખ ખોલવા કહો અને બાળક ઓળખી શકે છે કે આમાંથી કઈ વસ્તુ ઓછી થઈ છે, બરાબર છે, તે વસ્તુ બાળકને કહેવા દેવાની છે। તો આ પ્રમાણે કઈ વસ્તુ ઓછી થઈ તે પ્રવૃત્તિ તમારે કરવાની છે। ત્યાર પછી જે પ્રવૃત્તિ નંબર 12 છે એમાં ચિત્ર દોરવાનું કહ્યું છે, એટલે કે નીચે આપેલ ચિત્ર પ્રમાણે બાળકને ચિત્ર દોરવા કહો। તો જો અહીં આપણને સૂરજદાદાનું ચિત્ર આપેલું છે તો એવું ચિત્ર આપણે બાજુમાં દોરીશું। ત્યાર પછી જે ઘરનું ચિત્ર છે તો એવું બાજુમાં દોરીશું, માછલીનું ચિત્ર દોરીશું, ટેડી બિયરનું ચિત્ર દોરીશું, ઉંદરનું ચિત્ર છે, ત્યાર પછી બાજુમાં એક બતકનું ચિત્ર છે, કીડીનું ઈયળનું ચિત્ર છે। તો આવા દરેક ચિત્ર તમારે જાતે બાજુમાં દોરવાના પ્રયત્ન કરવાના છે। ત્યાર પછી જો છાપ પાડવાની સરસ મજાની એક પ્રવૃત્તિ અહીં આપણને આપવામાં આવેલી છે। શું કહ્યું છે કે એક કાગળ લેવાનો છે, હવે ઘરમાંથી મળે તે પ્રકારના રંગ લો, ત્યાર પછી ઘરડો ભીંડો લઈ તેને વચ્ચેથી કાપી અને કલરમાં બોળી અને છાપ પાડવાનો પ્રયત્ન કરવાનો છે। આવી જ રીતે આપણે ડુંગળીને બટાકાને કાપી અને તેની છાપ પણ પાડી શકીએ છે। હવે છાપાને ડૂચો બનાવી અને તેની છાપ પણ પાડી શકીએ, તે ઉપરાંત જે દોરો હોય છે આપણા ઘરે તેની પણ ડૂચો વાળે એટલે કે એનું પણ આપણે છાપ પાડી શકીએ છીએ। તો અહીં તમે જોઈ શકો છો આવી સરસ મજાની છાપ આપણે પાડી શકીએ છીએ। અહીં આપણને એક ભીંડાની છાપ પણ આપવામાં આવેલી છે। જો બાળમિત્રો આ છાપ કેવી રીતે બને છે એ તમારે જોવું હોય તો અહીં તમને જે QR કોડ આપેલો છે તે તમે સ્કેન કરીને જોઈ શકો છો। ત્યાર પછી પ્રવૃત્તિ નંબર 14 જોઈએ, અહીં આપણને શબ્દ સીડી આપેલી છે, એટલે કે અહીં નીચે જો તમને જા એવું લખેલું છે તો અહીંથી તમારે શરૂ કરવાનું છે। જેટલા પણ બાળકો રમતા હોય તેમની કુકરી અહીં તમારે મૂકવાની છે અને ત્યાર પછી જે પાસા હોય એની મદદથી તમારે આ એક એક આગળ વધવાનું છે। એટલે સર્વપ્રથમ તમે કાકાના ઘરે જાઓ છો, ત્યાંથી પછી તમે કાર લઈ અને તમે જોઈ શકો દાદાના ઘરે પહોંચો, ત્યાંથી બસની અંદર તમે બેનના ઘરે પહોંચો છો, ત્યાંથી નાવ લઈ અને તમે મામાના ઘરે જાઓ છો, ત્યાંથી તમે માસાના ઘરે, ત્યાર પછી તમારા ઘરે, એવી રીતે તમે એક પછી એક સ્ટેપ આગળ વધી શકો છો। તો બાળમિત્રો તમે આ વિડીયોનો ધ્યાનપૂર્વક અભ્યાસ કર્યો એટલા માટે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર। ફરી મળીશું એક નવા વિડીયો સાથે।